કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે ગુજરાતી કઢી બનાવવાના છીએ. એના માટે મેં 2 લીટર છાશ લીધી છે. એમાં અડધો વાટકો ચણાનો લોટ ઉમેરીએ અને પછી એને બરાબર ઝેરણીની મદદથી મિક્સ કરી દઈએ. આ રીતે મિક્સ કરવાથી ચણાના લોટના ગાંઠા છે એ છાશની અંદર રહેતા નથી અને બરાબર મિક્સ થઈ જાય છે. હવે આપણે એને વઘારવાની તૈયારી કરીએ. એક પેનની અંદર મેં 2 પાવડા જેટલું તેલ લીધું છે અને એની અંદર આપણે રાઈ, આખું જીરું અને હિંગ નાખશું. અને રાઈ છે એ થોડી તતડે એટલે તરત જ એની અંદર લીલા મરચાં કાપી અને એની અંદર નાખી દઈશું. મીઠો લીમડો છે એ પણ એની અંદર થોડો ઉમેરશું. પાંદડા કરીને આપણે નાખવા જેથી છે એ નડે નહીં. અને લાલ મરચાં છે સુકાયેલા એવા 2 નાખ્યા છે મેં. પછી એને બરાબર હલાવી દઈએ. તેલ છે ને એને બહુ આવવા ન દેવું, બહુ ગરમ, અતિશય ગરમ ન કરવું જેથી આ વઘાર છે ને બળી ન જાય. એટલે આ રીતે લીલા મરચાં ને લીમડો છે બરાબર આપણને લાગે કે તળાઈ જાય છે અને વઘાર બરાબર બેસી ગયો છે. પછી એની અંદર આપણે જે ચણા લોટવાળી છાશ કરી છે એની અંદર નાખી દેવાની. જો આ રીતે નાખી દેશો અને ચણાનો લોટ છે ને એ તળિયે જતો રહે છે એટલે એને છેલ્લું જ્યારે છાશ વધે ત્યારે એને હલાવીને નાખવાની. જો આ રીતે નાખી દઈશું. જો સરસ વઘાર બેસી ગયો છે. હવે એની અંદર આપણે હળદર નાખી દઈશું અને મીઠું નાખશું 2 ચમચી, અડધી ચમચી હળદર છે અને 2 ચમચી મીઠું નાખ્યું છે અને 1 મોટી ચમચી ભરીને ગોળ નાખશું. અને છાશે આપણે થોડી ખાટી લેશું. સેજ ખટુમરી છાશ હોય ને તો કઢી પણ ખાટી મીઠી સરસ બને છે. અને દેશી કઢી બનાવવી હોય તો તમારે ખાટી છાશ જ લેવી પડે. જો ખાટી હોય તો જ કઢી છે એ સરસ મજાની ખાટી મીઠી બને. હવે આને આમનામ ઉકળવા દેશું અને જો ફૂલ ગેસે આ રીતે ઉકળવા લાગે ને ઉભરો ન આવે ત્યાં સુધી જ કઢીને ઉકળવા દેવાની છે. બરાબર ઉકળી જાય એટલે એની અંદર છેલ્લે આપણે કોથમીર છે, ધાણા ભાજી એને સમારીને નાખી દેશું અને હવે ખાવા માટે આપણી કઢી તૈયાર છે. તમે પણ ટ્રાય કરજો.